જામફળની ચટણી બનાવવા માટે મિક્સર જારનું જે વચ્ચેનો જાર આવે છે એ લઈ લીધું છે, જેની અંદર આપણે અડધા ઇંચ જેટલા આદુના ટુકડાઓ નાખીશું, જેની છાલ ઉતારી લીધી છે અને તીખાસ માટે 4 તીખા લીલા મરચાં લીધા છે. જામફળ મીઠા હોય છે એટલે તીખાસનું પ્રમાણ થોડુંક વધારે રાખશો તો ચટણી વધારે સ્વાદિષ્ટ લાગે છે. હવે જામફળની ચટણી બનાવવા માટે મેં લાલ અને પાકા એવા 2 મીડિયમ નંગના જામફળ લીધા છે, જેને રફલી ટુકડાઓમાં કટ કરી લીધા છે. તો તમે ઈચ્છો તો અહીં સફેદ જામફળનો પણ ઉપયોગ કરી શકો છો, પણ લાલ જામફળ ખટમીઠા હોય છે, જેના કારણે આની ચટણી છે એ વધારે સ્વાદિષ્ટ બને. હવે આ ચટણીનો સ્વાદ વધારવા માટે 7 થી 8 નંગ જેટલા ફુદીનાના પાન નાખ્યા છે. અહીં જામફળ આપણા મીઠા હોય છે એટલે મરચાંનું પ્રમાણ થોડુંક વધારે રાખશો તો ચટણી ચટપટી, તીખી અને ચટાકેદાર બનશે, તો ખાવાની વધારે મજા આવશે. હવે આની અંદર આપણે બધા મસાલાઓ નાખી દઈશું. તો સૌપ્રથમ આપણે મીઠું નાખીશું. તો આ ચટણીમાં આપણે સંચળ પાવડરનો પણ ઉપયોગ કરીશું, તો મીઠાનું પ્રમાણ એ રીતે ઓછું રાખવું. તો 1 નાની ચમચી જેટલું મીઠું નાખ્યું છે. ત્યારબાદ આપણે આની અંદર 1 નાની ચમચી જેટલા શેકેલા જીરાનો પાવડર નાખીશું. ત્યારબાદ 1 ચમચી નાની સંચળ નાખીશું. સંચળનો ટેસ્ટ આ ચટણીમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે 1 નાની ચમચી આપણે કાળા મરીનો પાવડર નાખીશું અને 1 થી સવા મુઠ્ઠી આપણે ભરીને ધાણાભાજી નાખીશું. તો ધાણાભાજીને અહીંયા ડાળીઓ સાથે લેજો. ડાળીઓનો ઉપયોગ કરવાથી ચટણી વધારે સ્વાદિષ્ટ લાગે છે. આ ચટણીમાં પાણીનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો, તે વાતનું ખાસ ધ્યાન રાખજો. પાણીવાળી ચટણીનો સ્વાદ સારો નથી આવતો અને લાંબા સમય સુધી રહેતી પણ નથી. તો આ ચટણીને તમે ફ્રીજમાં 4 થી 5 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. હવે ખટાશ માટે આપણે અહીંયા 1 આખા લીંબુનો રસ વાપરી રહ્યા છીએ, જે પ્રિઝર્વેટિવનું બી કામ કરશે અને આનાથી ચટણી આપણી લાંબા સમય સુધી ફ્રેશ બની રહેશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે આની અંદર આપણે 1.5 ચમચી નાની ખાંડ નાખીશું. આમ તો જામફળ મીઠા હોય છે, પણ ખાંડ નાખવાથી ચટણી વધારે ચટપટી લાગે છે. તો હવે મિક્સર જારનું ઢાંકણ ઢાંકીને આપણે ફેરવી લેશું. હવે જામફળમાં બીજનો ભાગ હોય છે, જે મિક્સરમાં પીસાતો નથી. તો ચટણી તમે જો એમને ખાશો તો જે બીજાનો ભાગ છે એ દાંતમાં ભરાશે અને એ ખાતી વખતે સારું નથી લાગતું. તો આપણે જે જ્યુસ સ્ટ્રેન કરવાનો સ્ટ્રેનર હોય અથવા તો જાડા કાણાવાળી જે ગળણી હોય એની અંદર આપણે આ ચટણીને ગાળી લેવાની છે. આમ કરવાથી જે બીજાનો ભાગ છે એ દૂર થઈ જાય છે અને ચટણી છે એકદમ સ્મૂથ તૈયાર થઈને આવે છે, જે ખાતી વખતે સ્વાદિષ્ટ લાગે છે અને જે બીજાનો ભાગ છે એ મોંમાં નથી ભરાતો. તો તમે સફેદ જામફળની ચટણી બનાવો અથવા તો લાલ જામફળની ચટણી બનાવો તો એનામાંથી આ બીજાવાળો ભાગ આપણે દૂર કરી નાખવાનો છે. તો હવે ચમચીની મદદથી આપણે આને ઘસી કાઢશું, એટલે જે સ્મૂથ પલ્પ છે એ નીચે આપણું આવી જશે. તો અહીં તમે જોઈ શકો છો બધી ચટણીને મેં સ્ટ્રેન કરી લીધી છે અને જેટલો પણ બીજાનો ભાગ હતો એ આવી રીતે ઉપર રહી ગયો છે અને આને આપણે ફેંકી દઈશું અને આ ચટણીને આપણે સર્વિંગ બોલમાં સર્વ કરી લેશું. તો આ ચટણી તમે ડેલી જમવામાં પણ ખાઈ શકો છો. ગમે તેની સાથે આ ચટણીને તમે સર્વ કરશો ને તો એ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો એકવાર આ સિઝનમાં આ ચટણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમે શાકને પણ ભૂલી જવાના છો, એ ખાતરી સાથે કહું છું. વિડીયો કોઈ પણ કારણસર ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારે આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.